અત્યારે આપણે છે થોડીક સંક્ષેપીકરણ કાવ્યની ચર્ચાઓ છે થોડી ઘણી કરશું. વાદાત્મક, ભાવાત્મક, વર્ણનાત્મક આ બધા જ મુદ્દાઓ છે તે પરીક્ષાની અંદર તમારે પૂછાય છે. જો સંક્ષેપીકરણ ઇંગ્લિશમાં આપણે એને શું કહીએ છીએ? સંક્ષેપીકરણ ખાસ એના માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ? સાર લેખન જેને આપણે કહીએ છીએ, પાઠ્યપુસ્તકમાં આપ્યું જ છે. તમે કોઈ પિક્ચર કે નાટક પૂરી 2.5-3 કલાક ખર્ચીને જુઓ, એના વિશે જ્યારે તમારા મિત્રને પૂછ્યો ત્યારે તેને કહેવા માટે તમને જે સમય લાગે છે તે વિચાર કરો. કોઈ એક આખી ફિલ્મ હોય એને તમારા મિત્રો છે તમને કહે તો એ સાવ થોડા સમયની અંદર જે 3 કલાકનું નાટક છે તે ફક્ત 10-15 મિનિટની અંદર જ કહી દેશે. આ 1 કલાક તમે કોઈ વ્યાખ્યાન સાંભળ્યું હોય પણ એના વિશે બીજાને માહિતી આપવી હોય તો તમારા માટે 10 મિનિટ છે એ પૂરતી હોય જ છે. 2 કલાક સુધી લગાતાર જોયેલ ક્રિકેટ મેચનો અહેવાલ આપવામાં તમે પૂરી 15 મિનિટ પણ લેતા નથી. તમે તરત ને તરત જલ્દી છે એ કહી દો છો સંક્ષેપીકરણની અંદર, કે તરત ને તરત તમે છે એ દર્શાવી શકો છો. આ બધી વાતો તમે ટૂંકમાં બીજાને સમજાવી શકો છો. તમારી સમજ શક્તિ અને સ્મરણ શક્તિ અનુસાર સામેવાળાને તમે મળેલા કાર્યક્રમનું પુનઃકથન કરી શકો છો. તમે માણેલું, અનુભવેલું, વિચારેલું કે વાંચેલું તમારા ચિત્તતંત્રમાં ગોઠવાતું જતું હોય છે. પછીથી તમારા શબ્દ ભંડોળના સહારે ટૂંકાણમાં તે વ્યક્ત થતું હોય છે. આમ પુનઃકથન એ એક રીતે સ્વેર મરજી પ્રમાણેની બાબત છે. આપણે આપણી મેળે છે એ સ્વેર કરી શકીએ છીએ, આપણે આપણી મેળે છે એને દર્શાવી શકીએ છીએ. સંક્ષેપીકરણની અંદર એના મુદ્દાઓ છે. આજે માણસના સ્થિતિ સંજોગો અનુસાર તે બધું જ સાંભળી વાંચી શકે તેવી સ્થિતિમાં ન હોય, તેવા સમયે આવા ટૂંકું કથન લેખન અનુકૂળ રહે છે. ટૂંકાણ એટલે જ સંક્ષેપ. ટૂંકમાં જે કંઈ કહેવું એને જ આપણે સંક્ષેપ તરીકે ઓળખીએ છીએ. મૂળ વાતની વિશેષતા અને તેનો વિચાર જાળવણીને ટૂંકાણમાં રજૂ કરવાની કલા એટલે એને સંક્ષેપીકરણ તરીકે ઓળખવામાં આવે છે. વ્યાખ્યા આપી છે. મૂળ વાત અને જે વિશેષતાઓ છે, જે વિચારો છે એને ટૂંકાણમાં જે રજૂ કરવું, જે કલા એટલે સંક્ષેપીકરણ. અહીં આપણે કોઈ લખાણના સંક્ષેપ વિશે થોડીક છે ચર્ચા કરશું. તમને ખબર છે કોઈ પત્રકાર લાંબી લચક ઘટનાનું અડધું પાનું ભરીને વર્તમાન પત્રમાં છાપે તો એને કેટલા જણા વાંચે? પણ એ જ ઘટનાનો જે મુદ્દો લો ન થાય એ રીતે ટૂંકાણમાં અને રસિક બને એ રીતે છપાય તો આ ઓછા સમયમાં ઘણા જણા છે એ માહિતગાર થઈ શકે છે. સંક્ષેપીકરણનું આ જ મહત્વ છે. આપણે લાંબુ ને છે લખાણ કરવાનું નથી. ટૂંકાણની અંદર જે માહિતી આપવાની છે, માહિતી છે બીજા વ્યક્તિને છે મળી જવી જોઈએ. સંક્ષેપીકરણ કોઈ લખાણનો સંક્ષેપ કરવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એના મુદ્દા છે. આખું લખાણ ખૂબ જ ધ્યાનપૂર્વક પેલા વાંચી લેવાનું છે. જે સંક્ષેપીકરણ તમને આપવામાં આવ્યું છે તેને પેલા આખો પેરેગ્રાફ પરીક્ષાની અંદર 5 ગુણમાં પૂછાય. સંક્ષેપીકરણ સૌપ્રથમ આપણે એનું શીર્ષક જોવાનું હોય છે. શીર્ષક છે એ આપણે આપતા હોઈએ છીએ. કેવી રીતનું શીર્ષક છે આપી શકાય એ પણ તમને વિદ્યાર્થી મિત્રો ખબર હોવી જોઈએ. આવું લખાણ ખૂબ જ ધ્યાનપૂર્વક વાંચવું. જે બાબત સરળતાથી સમજાય નહીં તેને 2-3 વાર ફરીવાર વાંચવી. તેમાં કયા વિશેની વાત કહેવામાં આવી છે તે પૂરેપૂરું સમજી લેવું. વાંચવામાં આવેલી બિન મહત્વની બાબતોને જુદી પાડી દેવી, જેથી સંક્ષેપ લેખનમાં તે વિગતો દૂર જ રહી જાય છે. આવી બાબતો છે બિન મહત્વની છે થતી જોવા મળે છે અને સંક્ષેપમાં છે તેનું વિગત લેખન છે કરવું જરૂરી બને છે. મૂળ લખાણ કરતા ત્રીજા ભાગનું આશરે લખાણ છે કરવાનું હોય છે. ખ્યાલ સાથે લખાણમાંથી મુદ્દાઓ તારવી જવાના હોય છે. દાખલા તરીકે 9 લીટીનું હોય તો 3 લીટી તમે લખી શકો છો. ત્રીજા ભાગનું, પાંચમા ભાગનું, ચોથા ભાગનું, બીજા ભાગનું
આવું છે એ કહેવામાં આવ્યું છે. લખાણમાં આવતા અવતરણો, ઉદાહરણો, પારિભાષિક શબ્દો, અલંકારો, શબ્દ સમૂહો વગેરે જુદા તારવા, તેમાંથી જરૂર જેટલાનો ઉપયોગ કરવો. શબ્દ સમૂહના સ્થાને તેના મોટાનો એક શબ્દ છે એ સામાસિક શબ્દમાં વાપરવો જોઈએ. એક જ વાતને સમજાવવા માટે એકથી વધારે શબ્દો છે એ વારંવાર વાક્યમાં ઉપયોગ કરવા જોઈએ. જે એક વાક્યમાં સમાવી લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. લખાણમાં જરૂરી સુધી યોગ્ય વિરામ ચિહ્નો વાપરવા જોઈએ. લખાણમાં વિચારની ક્રમિકતા જાળવવી જોઈએ. ટૂંકું અને અર્થસભર શીર્ષક આપવું જોઈએ. સાર લેખનનું શીર્ષક છે એકદમ ટૂંકું હોવું જોઈએ અને સરળ હોવું જોઈએ, અર્થસભર છે એ હોવું જોઈએ. તો આપને ખ્યાલ આવે કે કેવી રીતનું છે લખાણ હોઈ શકે છે. જો આપણા પાઠના નામો જો તમે એકદમ સરળ અને ટૂંકા નામો છે. આપણા દાખલા તરીકે આંસુભીનો ઉજાસ છે, પછી અમૃતા 11 ધોરણની અંદર તમારે જે ચિત્ર આવતું તે અમૃતાનું પાત્ર લખન અથવા અમૃતા, પછી આંસુભીનો ઉજાસ કીધું, પછી સત્યાગ્રહ આશ્રમ છે, પછી ખીજડીએ ટેકરે. જો તમે શીર્ષક જો ખીજડીએ ટેકરેનું શીર્ષક વાંચો તો તમને ખ્યાલ આવે. પાઠનું છે અલગ સારાંશ છે અને શીર્ષકનો છે અલગ સારાંશ છે. એટલે આ રીતનું જે શીર્ષકો છે તે જોવા મળતા હોય છે, જે મુદ્દાઓ છે તે. જો અહીંયા પાછા એના સમજૂતી માટેના જે મુદ્દાઓ આપ્યા છે, અહીં નમૂનો આપ્યો છે. જો પેલા એનો આખો નમૂનો પાપની અંદર છે તમે વાંચી શકો છો કેવી રીતનો છે એ હોઈ શકે છે. આપણું જીવન જુદા જુદા પ્રકારના અનેક ભયોથી ભરેલું છે. બાહ્ય ભય તો તે જ છે, સાથે કામ, ક્રોધ વગેરે આંતરિક ભયો પણ જોવા મળે છે. તેથી મનમાં જરા પણ ભય ન હોય તેવી વૃત્તિ કેળવવી પૂરેપૂરી શક્ય નથી. તે જ બધા ભયથી સંપૂર્ણ મુક્તિ પામી શકે છે. જેણે આત્માને ઓળખી લીધો હોય, જેને આત્માનું જ્ઞાન થયું હોય. ભય વિનાની સ્થિતિ એટલે જરા પણ મૂર્છિત નહીં એવી સ્થિતિની પરાકાષ્ઠા. એવી સ્થિતિને પ્રાપ્ત કરવા માટેની નિશ્ચયની અત્યંત જરૂર છે. તે માટેના પ્રયત્નો હંમેશા ચાલુ રહે તો ભયની વૃત્તિ ઓછી થઈ શકે છે. આત્મા પર શ્રદ્ધા વધવાથી પણ ભય વૃત્તિને ઓછી કરી શકાય છે. અત્રે ભૂલવું ન જોઈએ કે જેટલો ભય તેના મૂળમાં હોય તેમ દેહ પ્રત્યેની મમતાને આસક્તિને દૂર કરે છે. આ પેરેગ્રાફે સૌ પ્રથમ છે ભયની વાત કરી છે. એટલે નિર્ભયતા, નિર્ભય વૃત્તિ એટલે ભય મુક્તિથી સંપૂર્ણ મુક્ત થવું, આત્માનું જ્ઞાન મેળવવું. ત્યારબાદ મનુષ્યનું જીવન છે એ ભયથી ભરેલું છે એવું કહેવામાં આવ્યું છે. એટલે એ મુદ્દાઓને પણ લઈ શકાય છે. એના પછીના પેરેગ્રાફની અંદર અવતરણો જે આવે, અલંકારો આવે, પદ સંવાદ આવે એને પણ ગોઠવી શકાય છે. તો અહીંયા આત્મનિર્ભર અથવા નિર્ભયતા એવું શીર્ષક છે તમે આપી શકો છો. પેરેગ્રાફને વાંચી તમે પેરેગ્રાફને વાંચી અને એ શીર્ષક છે એ આપી શકો છો કે નિર્ભયતા. આ શીર્ષક દ્વારા છે આપણે લખાણની શરૂઆત કરી શકીએ છીએ અને 3 લીટીમાં લખાણ છે એ પૂરું કરે છે. આ સંક્ષેપીકરણનો મુદ્દો છે વિદ્યાર્થી મિત્રો. ન સમજાણું હોય તો પૂછજો. આમાં પાઠ્યપુસ્તકમાં પણ છે, જો કંઈ ખ્યાલ આવે તો બરોબર. અને એક મુદ્દો તમે પણ છે એ ઘરે તૈયાર કરજો સંક્ષેપીકરણનો, એટલે ખ્યાલ આવે.